દુઃખની વેળા અને એને કદાચ કાળા કપટા વિધિ કરી કરી ઘર હારી જુએ માતા સધી આવ્યું ભાઈ. અને ભાઈ તારે આવવાનું નતું, છોકરા આવવાના હતા, તું વિચાર કરીને એમ કીધું કે ઢુકડે આવ્યા તો એને મોજ આવું. આવું વિચાર કરી અને તું મારા સધી હોમી નજર નોખીને બે હાથ જોડીને પૂછવા બેઠો હોય ભાઈ બાપુ, અને હું તો ગરીબ રબારીની માતા સધૈયું પડે પોસવરતી તારા ઘેર ભગવાની શેગડા ઉગાડ્યા છે, આવો વખો વેટાઈ જોલ્યા. હાથ સીધા કરાવે તો ભગવાની વળી મો રેવા ભુવા મુસધી